હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના રાઠોડ રસોઈ કે રાની ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું પંજાબી ઢાબા સ્ટાઇલ ખાવામાં એકદમ હેલ્ધી પાલક પનીરની સબ્જી। તો ચાલો સામગ્રી શું શું જોઈશે તે જોઈ લઈએ આપણે। તો બનાવવાનું શરૂ કરી દઈએ। પાલકને આ રીતે ઉકાળી લેવાનું છે, કટિંગ કરી અને આ રીતે પાલકને ઉકાળી લઈશું। મિક્સરમાં ક્રોસ કરી લીધો છે પાલકને। એક નંગ ટામેટું સમારી લીધું છે, એક નંગ ડુંગળી સમારી લીધી છે, આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર કરી લીધી છે અને પનીરના ટુકડા કરી લીધા છે। એક પેનમાં તેલ ગરમ થવા મૂકી દઈશું। પનીરના ટુકડાને તળી લઈશું। પનીરને થોડું જ સાતળવાનું છે, બહુ તળવાનું નથી, નહીંતર કડક થઈ જશે। થોડું બ્રાઉન થાય એટલે નીકાળી લઈશું। હવે એક વાટકામાં ઠંડુ પાણી લઈ અને પનીરને લઈ લઈશું। ઠંડા પાણીમાં એટલા ઉમેરવાના છે જેથી કરીને કડક ના થઈ જાય। હવે એક પેનમાં તેલ ગરમ થવા મૂકી દઈશું। 2 થી 3 પળી તેલ મૂક્યું છે। હવે જીરુંને સાતળી લઈશું। ચપટી હિંગ ઉમેરી લઈશું। ઝીણી કટિંગ કરેલી ડુંગળીને ઉમેરી લઈશું અને ડુંગળીને પણ સાતળી લઈશું। ડુંગળી સતળાઈ ગઈ છે। હવે આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું। મેં આમાં લીલું લસણ લીધું છે, તમે સૂકું લસણ પણ લઈ શકો છો। સારી રીતે સાતળી લઈશું। હવે ઝીણું કટિંગ કરેલું ટામેટું ઉમેરી લઈશું। ટામેટાની મેં છાલ ઉતારી લીધી છે જેથી કરીને ફટાફટ ચડી જાય। મિક્સ કરી લઈશું અને સારી રીતે સાતળી લઈશું। અહીં સતળાઈ ગયા છે આપણા મસાલા। હવે હળદર ઉમેરીશું અડધી ચમચી, ધાણા જીરું પાવડર 1 ચમચી, સ્વાદ મુજબ મીઠું, 2 ચમચી મરચું પાવડર, 1 ચમચી પંજાબી મસાલો। હવે મિક્સ કરી લઈશું અને સાતળી લઈશું। હવે પાલકની ગ્રેવીને ઉમેરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું। અહીંયા પાલકનો કલર થોડોક ચેન્જ થઈ જશે। હવે પનીરના ટુકડા ઉમેરી લઈશું, બરાબર મિક્સ કરી લઈશું। હવે થોડુંક પનીરને છીણી લઈશું। તો પનીર છીણાઈ ગયું છે। હવે મિક્સ કરી લઈશું। તો છે ને એકદમ સહેલી રીત પાલક પનીર બનાવવાની। ઢાબા સ્ટાઇલ પાલક પનીર તૈયાર છે આપણું। તો ચાલો સર્વ કરી લઈશું। જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો તમે પણ બનાવો આ રેસીપી અને મને કોમેન્ટ કરજો કે કેવી લાગી આ રેસીપી। જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। તમે મારો વિડીયો છેલ્લે સુધી જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર। તો આજે બસ આટલું જ। હવે આપણે ફરી મળીશું એક નવી રેસીપી સાથે। થેન્ક યુ।